જય દ્વારકાધીશ। અત્યારે પવિત્ર પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે અને આ પાવન મહિનામાં તમારે એક કામ અચૂક કરવાનું છે। તમારે એક મંત્રનો ખૂબ જપ કરવાનો છે અને એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય। તમને ખબર છે આ મંત્ર શું છે? આ કોઈ સામાન્ય મંત્ર નથી સાહેબ, આ તો સીધો મારા ભગવાનનો, મારા માધવનો ફોન નંબર છે। તમે ચાલતા હો, ફરતા હો, ઉઠતા હો કે બેસતા હો, જિંદગીની ગમે તે પરિસ્થિતિમાં હો, બસ સતત આ મંત્રનો જપ કરતા રહેજો। આખા પુરુષોત્તમ માસમાં બસ આ નંબર લગાવતા જ રહેજો, કારણ કે આ એવો ફોન નંબર છે જે ક્યારેય બિઝી નથી આવતો। તમે જેટલી વાર સાચા હૃદયથી આ નંબર લગાવશો ને, મારો ઠાકર સામેથી તમારી વાત સાંભળવા હાજર થઈ જશે। તો રાહ શેની જુઓ છો? ચાલો અત્યારે જ કોમેન્ટમાં ભગવાનનો આ નંબર લગાવી દો અને પૂરા ભાવથી લખી દો ઓમ નમો ભગવતે વાસુદેવાય।